આજે આપણે ફ્લુઇડ મિકેનિક્સ અને હાઇડ્રોલિક મશીન સબ્જેક્ટ થર્ડ સેમેસ્ટર ડિપ્લોમા મિકેનિકલ એન્જિનિયરિંગ વિશે ભણીશું. તો આ લેક્ચર છે ફ્લુઇડ ડાયનેમિક્સ ચેપ્ટરનો છે. ફ્લુઇડ ડાયનેમિક્સ ચેપ્ટર નંબર 4. હું મેહુલ આર્દેશના આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સૌથી પહેલાં તો આપણે ફ્લુઇડ બેઝિક ઇન્ટ્રોડક્શન થોડુંક જોઈ લઈએ. તો સૌથી પહેલા ફ્લુઇડ ને આપણે જો ત્રણ ભાગે ક્લાસિફિકેશન કરીએ તો સૌથી પહેલા આપણે કહી શકીએ ફ્લુઇડ સ્ટેટિક. ફ્લુઇડ સ્ટેટિક્સ મતલબ શું કે ઇટ ડીલ્સ વિથ ધ ફ્લુઇડ એટ રેસ્ટ. મતલબ જ્યારે ફ્લુઇડ છે એ સ્ટેડી પોઝિશનમાં હોય અને ત્યારે આપણે એનો અભ્યાસ કરીએ અને આપણે ફ્લુઇડ સ્ટેટિક કહીએ છીએ. There is no relative motion between adjacent fluid layers, or we can say that neighboring fluid layers. મતલબ એક લેયર હોય એની નીચે બીજું લેયર હોય ફ્લુઇડનું, તો એ બંને વચ્ચે રિલેટિવ મોશન ન થાય, એ બંને વચ્ચે કોઈ પણ જાતની રિલેટિવ મોશન ન થાય. અને એવી રીતના જો આપણે અભ્યાસ કરીએ તો આપણે ફ્લુઇડ સ્ટેટિક કહીએ છીએ. ફ્લુઇડ સ્ટેટિક. ત્યારબાદ આવે છે અને du by dy equal to 0. તો અહીંયા du બતાવશે આપણને u represent velocity in this direction and y represent a distance between two layers. Y represent a distance between two layers. તો એ જે છે એની વેલ્યુ 0 થશે. મતલબ there is no relative motion between the two fluid layers. ત્યારે ફ્લુઇડ છે એ સ્ટેડી કન્ડિશનમાં છે, ફ્લુઇડ છે રેસ્ટ કન્ડિશનમાં. અને ત્યાં એ સમયે આપણે અભ્યાસ કરીએ છીએ તો એ બ્રાન્ચને આપણે ફ્લુઇડ સ્ટેટિક કહી શકીએ. તો બીજું ચેપ્ટર છે ફ્લુઇડ સ્ટેટિક રિલેટેડ છે. ત્યારબાદ ત્રીજું ચેપ્ટર છે એ ફ્લુઇડ કાઇનેમેટિક્સ છે. ફ્લુઇડ કાઇનેમેટિક્સ. તેમાં આપણે ફ્લુઇડ જ્યારે મોશનમાં હોય, બ્રાન્ચ ઓફ સાયન્સ ડીલ્સ વિથ મોશન ઓફ પાર્ટિકલ વિધાઉટ કન્સિડરિંગ ફોર્સીસ. તો અહીંયા ફ્લુઇડ છે એ રેસ્ટ કન્ડિશનમાં નથી, પણ ફ્લુઇડ છે એ મોશનમાં છે અને એના પાર્ટિકલ્સ ની આપણે સ્ટડી કરીએ છીએ. એ બ્રાન્ચ છે એને આપણે ફ્લુઇડ કાઇનેમેટિક્સ કહીએ છીએ. પણ એમાં આપણે ફોર્સ છે, ફોર્સને કન્સિડર કરતા નથી. ફોર્સને કન્સિડર કરતા નથી. વિધાઉટ કન્સિડરિંગ ફોર્સ આપણે જો સ્ટડી કરીએ તો એને આપણે ફ્લુઇડ કાઇનેમેટિક્સ કહીએ છીએ. અને એમાં આપણે વેલોસિટી અને પ્રેશરની સ્ટડી કરીએ છીએ. વેલોસિટી એટ એની પોઈન્ટ ઇન એ ફ્લો ફ્લુઇડ એટ એની ટાઈમ ઇટ સ્ટડી. વેલોસિટીનું નોર્મલી આપણે એમાં વેલોસિટી અને પ્રેશરની સ્ટડી કરીએ છીએ, પણ આપણે ફોર્સ ત્યારે કન્સિડર કરતા નથી. ફોર્સ આપણે કન્સિડર કરીએ ત્યારે એ થઈ જાય છે ફ્લુઇડ ડાયનેમિક્સ. સ્ટડીડ વેલોસિટી એન્ડ એક્સલરેશન એટ અ પોઈન્ટ ઇન અ ફ્લુઇડ ફ્લો. મતલબ એક પાઇપ છે અને પાઇપમાં ફ્લુઇડનો ફ્લો થાય છે અને કોઈ પણ એક પોઈન્ટ ઉપર આપણે એની વેલોસિટીની સ્ટડી કરીએ અને એક્સેલરેશનની સ્ટડી કરીએ, ફ્લો થતો હોય ત્યારે. અને we also include the force when there is a flow of fluid. તેને આપણે ફ્લુઇડ ડાયનેમિક્સ કહીએ છીએ. It include also study of forces. જ્યારે ફ્લુઇડ કાઇનેમેટિક્સમાં ખાલી વેલોસિટી અને એક્સેલરેશનની સ્ટડી થાય, પણ ફોર્સની સ્ટડી થતી નથી. તો ફ્લુઇડ સ્ટેટિક મતલબ ફ્લુઇડ છે રેસ્ટ કન્ડિશનમાં છે અને આપણે એની સ્ટડી કરીએ. ફ્લુઇડ કાઇનેમેટિક્સ મતલબ ફ્લુઇડ છે એનો ફ્લો થાય છે અને વેલોસિટી એક્સેલરેશન અલગ અલગ પેરામીટર્સ છે એનું સ્ટડી કરીએ, પણ ફોર્સને કન્સિડર કરતા નથી. ત્યારબાદ ફ્લુઇડ ડાયનેમિક્સ, જેમાં આપણે ફોર્સ કન્સિડર કરીએ, ફ્લુઇડનો ફ્લો થાય છે અને ફોર્સ કન્સિડર કરી અને આપણે વેલોસિટી અને એક્સેલરેશન અથવા તો અલગ અલગ પેરામીટરનો સ્ટડી કરીએ એને આપણે ફ્લુઇડ ડાયનેમિક્સ કહીએ છીએ. આપણે ફ્લુઇડ ડાયનેમિક્સ છે એ ચોથું ચેપ્ટર છે. ચોથા ચેપ્ટરથી આપણે સ્ટડી કરવાના છીએ. And dynamic behavior of fluid flow is analyzed by Newton's second law of motion.
ન્યૂટન્સ સેકન્ડ લો ઓફ મોશન, બરોબર ને? એના દ્વારા આપણે ડાયનેમિક બિહેવિયર છે ફ્લુઇડ ફ્લોનું એ સ્ટડી કરવાની છે. So as we all know that is a Newton's second law of motion. F equal to m into a. So F represent a force. F represent a force. M represent mass of fluid flow element. M represent a mass of fluid flow, and A represent the acceleration of fluid flow. Suppose if we consider one direction in the direction of x, અહીંયા આપણે લખશું fx, force acting in the direction of x, mass of fluid flow જે આમાં flow થાય છે અને ax, acceleration in the direction of x, fx equal to m into ax. So that is the Newton's second law of motion. એના દ્વારા આપણે dynamic fluid flow ભણવાનું છે. Then there are certain number of forces acting on a fluid flow. ઘણા બધા પ્રકારના અલગ પ્રકારના ફ્લુઇડ ફોર્સીસ છે એ જ્યારે ફ્લુઇડનો ફ્લો થતો હોય ત્યારે એના ઉપર એક્ટ કરતા હોય છે. એ આપણે જોશું. વોટ આર ધ ડિફરન્ટ forces acting on a flow, fluid flow? What are the different forces acting on a fluid flow? Suppose એક પાઇપ છે એની અંદર આવી રીતના ફ્લુઇડ ફ્લો થાય છે. તો કેટલા પ્રકારના ફોર્સ લાગશે એના પર? તો ફર્સ્ટ એફજી રિપ્રેઝેન્ટ અ ગ્રેવિટી ફોર્સ. એફજી રિપ્રેઝેન્ટ અ ગ્રેવિટી ફોર્સ. આપણને ખબર છે ગ્રેવિટેશનલ ફોર્સ હંમેશા નીચેની બાજુ લાગે છે. એફજી રિપ્રેઝેન્ટ અ gravity. Then Fp represent a pressure force. So Fp represent a pressure force. So there is some pressure acting on that pipe due to the flowing of fluid. Fluid flow ને લીધે કંઈક પ્રેશર એક્ટ થશે, તેના લીધે પણ પ્રેશર ફોર્સ એક્ટ કરે છે ફ્લુઇડ ફ્લો દરમિયાન. So Fp represent a pressure force. Then Fv, force due to viscosity. Force due to viscosity. Force due to viscosity. તો વિસ્કોસિટી જે ટર્મ છે એ તમે ફર્સ્ટ લેક્ચરમાં ફર્સ્ટ ચેપ્ટરમાં ડિટેલમાં સ્ટડી કરશો. વોટ ઇઝ ધ વિસ્કોસિટી? અને એક ન્યૂટન્સ લો ઓફ વિસ્કોસિટી પણ છે. ટાઉ ઇક્વલ ટુ ઇન્ટુ du by dy. Equal to mu du by dy. So viscosity જે ટર્મ છે તમે ડિટેલમાં સ્ટડી ફર્સ્ટ ચેપ્ટરમાં કરશો. તો એ વિસ્કોસિટીને લીધે પણ ફોર્સ લાગે છે. Then Ft represent the turbulence. Ft represent the force due to turbulence. તો જ્યારે પણ ફ્લુઇડનો ફ્લો થતો હોય તો ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ફ્લો છે એ પણ આપણે આગળ જોશું. લેમિનાર ફ્લો, ટર્બ્યુલન્સ ફ્લો, બરોબર ને? તો જે ટર્બ્યુલન્સને લીધે ફોર્સ પ્રોડ્યુસ થાય છે એને આપણે Ft કહીએ છીએ. And then Fc, force due to compressibility. So compressibility ટર્મ પણ તમે ફર્સ્ટ ચેપ્ટરમાં ડિટેલમાં સ્ટડી કરશો. એનો કોન્સેપ્ટ શું છે compressibility. So Fc that represent a force due to compressibility. So these are the different forces acting on a fluid flow. Now what is the net force? Net force will combine all the forces. બધા ફોર્સીસનો આપણે સરવાળો કરશો એટલે આપણને નેટ ફોર્સ એફએક્સ મળશે. Fg represent gravitational force, Fp represent pressure force, Fp represent force due to viscosity, Ft represent force due to turbulence, and Fc represent force due to compressibility. Now if we neglect the Fc, means if we neglect the force due to compressibility, then the remaining equation is called Reynolds equation of motion. If we neglect the Fc, means compressibility છે એને આપણે neglect કરી દઈએ. compressibility. The remaining equation વચ્ચે આપણે Reynolds equation. Again, if we neglect the Ft,
force due to turbulence and આપણે neglect કરી દઈએ, then remaining equation is called Navier-Stokes equation of motion. The remaining equation is called Navier-Stokes equation of motion. And again, if we neglect the force due to viscosity, if we neglect the force due to viscosity, then the remaining equation is called Euler's equation of